આ પુલ છે એ રિપેર નથી થઈ ગયો, પરંતુ આ એની પ્રતિકૃતિ છે. હવે પ્રતિકૃતિ રૂપે જ જે ઝૂલતા પુલ છે એ રહેવાનો છે, કારણ કે ઝૂલતા પુલ તૂટેના જે 19-20 દિવસ જેવું થઈ ગયું છે, ત્યારે એની પ્રતિકૃતિ સમાન આ જે ઝૂલતો પુલ છે આ દાદાએ બનાવ્યો છે. કારણ કે હવે જે પુલ છે એ રિપેર નથી થઈ શકવાનો, કારણ કે વર્ષોના વર્ષો વાણા વયા જશે, ત્યારે રિપેર થાય તો થાય, પણ ત્યારે આ પ્રતિકૃતિ રૂપે દાદાએ ઝૂલતો પુલ બનાવ્યો છે. કેવી રીતે બનાવ્યો છે, શું કહે છે, દાદા સાથે જ વાત કરીશું. દાદા, તમારું નામ કહેજો. મારું નામ બારેજીયા કાનજીભાઈ મોહનભાઈ. મેં મારી મગજની હોશિયારીથી બનાવ્યો છે. અને જે આ નાની સંઘ છે, મોટી સંઘ છે કે વૃદ્ધ છે, એ આ બધા જોઈ શકે. ઓલો જે ગીરો થઈ ગયો અત્યારે તૂટી જ ગયો છે, એ જોઈ ન શકે. બરાબર, એના માટે આ અહીંયા મારે આ છોકરાના લગ્ન છે, એના માટે અમે અહીંયા મૂક્યો છે. અને હવે પછી જે કાંઈ કોઈને પ્રસંગ હોય ને કદાચ લઈ જવો હોય તો એની રીતે લઈ જાય ને મૂકે અને પબ્લિકને દેખાડે. દાદા, તમે ઝૂલતા પુલ બનાવ્યો છો, આ કેટલા વર્ષ પહેલા જે પાટિયાનો બનાવ્યો છે, અત્યારે તો ફેબ્રિકેશન આવી ગયું છે, તો પેલા પાટિયા જે છે આવી રીતે હતા, સેમ ટુ સેમ બનાવ્યો, તમે જોયેલું હતું કે આનું કોઈ ચિત્ર જોઈને કે કેવી રીતે? આ ચિત્ર જોઈને તો નહીં, પણ આમાં હું હાલેલો ખરેલો, મારા પાસે ફોટો નથી, કાંઈ નથી, પણ જેથી 50 પૈસા ટિકિટ હતી ને તેથી હું એક વખત હાલેલો છું. 50 પૈસા હતી? કેટલા વર્ષ પહેલા હતી? હવે એ માનો કે અત્યારથી 35 વર્ષ થઈ ગયા, એટલે જે આ પૂર આવ્યું ને એના પહેલા હાલેલો હું. બરોબર. ત્યારે એક જ વખત હાલેલા, ત્યાર પછી એ કઈ ફેરે ઝૂલતા પુલ ગયા? હાલ્યો જ નથી, એક વખત નથી હાલ્યો. એટલે મોરબીમાં જે પૂર આવી ગયું ને એના પહેલા હાલેલો. બરોબર. પછી હાલ્યો નથી, અને તેથી 50 પૈસા ટિકિટ હતી, એથી હું હાલેલો. અને એવું મગજમાં જ હતું, અને ભણેલો સૌની ફોટા તો હોય નહીં, કાંઈ નથી. બનાવવાનો કેવી રીતે યાર? પુલ તૂટ્યો પછી વિચાર આવ્યો કે શું આવ્યું તમારે? કાંઈ મનમાં ટૂંકમાં હાલતું હોય છે કે પુલ તૂટી ગયો ને એટલે મને મગજમાં બેઠું કે માણસ કેવી રીતે આનું નિદાન કરશે અને આ કેવી રીતે જોઈ શકશે. એના પૂરતું આ છોકરા છે કે નાની પ્રજા છે એના માટે જ બનાવ્યો. મેં તો બનાવીને મૂકી દીધો, મારા તો મગજમાં કોમ્પ્યુટર રમી ગયું હતું. એટલે મેં આ પબ્લિક માટે, નાની સંઘ છે, મોટા છે, એના માટે આ બધું પ્રદર્શન જ એક જાતનું. તમારી ઉંમર કેટલી ને કેટલું ભણેલા? હું પહેલી પાસ છું, 1 વર્ષ ભણ્યો છું, અને મારા અત્યારે 72 વર્ષ થયા પૂરા. 72 વર્ષ. 72. એન્જિનિયરને પણ ટૂંકા પાડે એવું માત્ર એક ફેરે હાલેલા છે, માત્ર એને બીજો કોઈ પછી ફોટો નથી, કાંઈ નથી, એક ફેરે માત્ર હાલેલા છે. અને જે સમાચાર આવતા હતા કે ઝૂલતા પુલ જે છે કેવી રીતે તૂટ્યો, શું કાંઈ છે, એના ઉપરથી સમાચાર વાંચી અને એક ફેરે માત્ર જોયેલા છે. એ પણ જે આજથી 20-30 વર્ષ જે વર્ષો જૂના પહેલાં જે જૂનો પુલ હતો ત્યારે એક ફેરે માત્ર હાલેલા છે. ત્યારે 50 પૈસા ટિકિટ હતી, અત્યારે તો 17 રૂપિયા હતી, ત્યારે 50 પૈસા ટિકિટ હતી. ત્યારે એક ફેરે માત્ર હાલે છે. ત્યારે કેટલી વિવેક બુદ્ધિ અને કેટલું એન્જિનિયર પણ ટૂંકા પાડે એવું છે. ત્યારે આપણી સાથે અહીં તમે જો મોટી સંખ્યામાં લોકો પણ જ્યાં છે પ્રસંગમાં આવ્યા છે. પ્રસંગમાં આવતા હતા ટૂંકમાં અહીં ઝૂલતા પુલ જોઈએ કે હવે, કારણ કે નાના બાળકો જે છે એ હવે આ ઝૂલતા પુલ જોવાના નથી, કારણ કે અહીંયા ઝૂલતા પુલ માણવા નથી જવાના. ત્યારે ઝૂલતા પુલ કેવો હતો એ જોવા માટે અહીંયા છે. ત્યારે આપણી સાથે એક ભાઈ છે, તમારું નામ કહેજો. સતીશભાઈ. સતીશભાઈ, તમે જે ઝૂલતા પુલમાં અગાઉ પેલા ગયેલા છે કે શું છે? ગયો તો એકવાર, જાજો ટાઈમ થયો. આજે જે આ પ્રસંગ જે છે, પ્રસંગમાં તમે આ જોવા માટે આવ્યા? હા, જોવા માટે આવ્યા. એ તો બહુ લાગણીનો ભાગ છે. અમે હે ને 5 રૂપિયા ટિકિટ હતી ત્યારે પહેલા વાર ગયા હતા. ઓકે. અત્યારે પ્રસંગમાં જોવો છો? પ્રસંગમાં જોઈ છે, આનંદ આવે. ઓકે. આપણી સાથે બીજા એક ભાઈ છે, તમારું નામ કીધું? મારું નામ સુનિલ સંજયભાઈ બારેજીયા. અને આ વસ્તુ રહી એ આપણે દાદાએ બનાવી છે. મારા દાદા છે કાનજીભાઈ મોહનભાઈ બારેજીયા. અને એને લાગણીશીલ એવી વસ્તુ છે કે મારે કોઈ વસ્તુ બનાવવી હોય એને ધગસ મગજમાં એવી બેસી જાય એટલે એ વસ્તુ રહીને એ કમ્પ્લીટ બનાવીને રહીએ. અને આપણે એક વખત હાલેલા હી, એને જાજો ટાઈમ થયો, ત્યારે પાટિયા જેવી સુવિધા હતી, એ મારે જાજો ટાઈમ થયો. અને નવો બન્યા પછી આપણે નથી ગયા. ઓકે. બીજા એક છે, તમારું નામ કીધું? મારું નામ અર્જુનભાઈ કાનજીભાઈ બારેજીયા, મારા પપ્પા થાય છે. અને એને મનમાં એવું લાગી ગયું કે ભાઈ જૂનો રજવાડા વખતનો જે પુલ હતો એવો હતો નહીં, એટલે એ જોઈએ કે જૂનો પુલ હતો એ તૂટે જ નહીં. જો આ માયલો હોત ને તોય તૂટે જ નહીં. પાટિયાથી બનાવેલો હતો, એને એમ થયું જૂનાની યાદી રહીએ. અને છોકરાએ જોઈએ કે આ પુલ હતો જૂનવાડી. ઓકે. ખૂબ સરસ. જે જૂનવાણી પુલ હતો એ બનાવ્યો હતો. અત્યારે મોટાભાગે જે પ્રસંગ જે છે, પ્રસંગમાં ભપકાદાર કરવામાં આવે છે અને જુદા જુદા ડેકોરેશન કરવામાં આવે છે, જેમાં લાખો રૂપિયા જે છે ખર્ચવામાં આવે છે. પરંતુ આ જે આપણી ધરોહર સમાન જે છે કે જે ઝૂલતા પુલ છે, આપણી ધરોહર સમાન છે, એને બનાવી અને લોકો જે છે કે આ ઝૂલતા પુલ આવે બહારગામના આવે, અહીંના હોય કે જેને જોયેલા ન હોય તે બહારગામના હોય તો પણ જોઈ શકે. ધરોહર સમાન જે આપણી જે ઓળખ છે એ ઓળખને પ્રસ્થાપિત કરવા માટે અહીં જે પ્રસંગમાં રાખી છે. ત્યારે કાકા કે છોકરીને રાખ, આને ઊભી રાખે, કેને રાખ? હા, ઊભી રાખો છે ને. છોકરીને રાખો તો પણ કાંઈ ન થાય. તમે જો આ જે ઝૂલતા પુલ જે છે છોકરીને માથે રાખે તો પણ ન થાય. એટલો જે
જે છે એ મજબૂતાઈવાળો બનાવ્યો છે. આ જો મજબૂતાઈવાળો બનાવ્યો છે. એવી રીતે આખો જે છે ઝૂલતા પુલ જે પહેલાંના જે પાટિયા હતા, પાટિયામાં શું હોય કે એક ફેર અહીંયા ઊભા રહી જાવ એટલે એટલો જ ઝૂલે, આખો ઝૂલતા પુલ ના ઝૂલે. અત્યારે શું કર્યું, સળંગ જે કરી નાખ્યું એના કારણે આખો ઝૂલતા પુલ ઝૂલતો હતો. ત્યારે આ પાટિયા જે બનાવ્યા છે, અને પાટિયા છે જે સૌથી વર્ષો જૂના જે રાજાશાહી વખતના પાટિયા હતા, જે 50 થી 60 વર્ષ પણ એમનામ જે છે 150 વર્ષ સુધી એમનામ રહ્યા હતા. ત્યારે માત્ર 20 વર્ષની અંદર જે 2 ફેરે રિપેરિંગ કર્યું અને એક ફેરે તૂટી ગયો છે. ત્યારે ફરીથી જે છે આવો ઝૂલતા પુલ આવો ક્યારે બનશે તે તો સ્વપ્ન જ માત્ર જોવાનું રહે. નવી અપડેટ, નવા સમાચાર સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જોડે રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.